નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે હું તમને મગસની લાડુળી બનાવતા શીખવાડીશ. તો મગસની લાડુળીમાં આપણને જોશે 150 ગ્રામ ચણાનો લોટ, જે મેં કરકરો લીધો છે, 100 ગ્રામ ઘી, 100 ગ્રામ ખાંડ, 1 ચમચી ઘી અને 2 ચમચી દૂધ, જે મેં ધાબો દેવા માટે લીધું છે. તો ચાલો આજે આપણે મગસની લાડુળી બનાવીએ. કાથરોટ લઈ તેમાં આપણે લોટ નાખીશું, દૂધ અને ઘી નાખી દઈશું અને બરાબર મિક્સ કરી લેવું. ધાબો દેવાથી આપણી લાડુળી કણીદાર બને છે. આ રીતે એને હાથ વડે છોડી લેવું. તો આ રીતે ધાબો દઈ હવે એક ડીશ લેવી, તેમાં ચાયણી રાખવી અને આપણે લોટ સાળી લેશું. તો આ રીતે મેં બધો છાળી લીધો છે. તો એક ગેસ ઉપર કડાઈ મૂકી ગેસ શરૂ કરી તેમાં આપણે ઘી નાખીશું. તો હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે સાળેલો લોટ નાખી દઈશું. ગેસ ધીમો રાખો અને આપણે લોટ શેકીશું. આ રીતે તેને સતત હલાવતા રહેવું. જ્યાં સુધી આપણો લોટ લાલ ન થાય ત્યાં સુધી તેને શેકવો. લોટ હંમેશા ધીમા ગેસે જ શેકવો. આ રીતે તેને સતત હલાવતા રહેવું. તો આ રીતે આપણો લોટ લાલ થઈ ગયો છે. તો હવે આપણો લોટ શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આ લોટ ગરમ છે એટલે આપણે આને ઠરવા દઈશું. આપણે ગરમ લોટમાં ખાંડ ભેળવવાની નથી. થોડોક ઠરી જાય એટલે આપણે તેમાં ખાંડ ભેળવી દઈશું. તો હવે આપણો લોટ થોડોક ઠરી ગયો છે. તો હવે આપણે તેમાં ખાંડ ભેળવી દઈશું દળેલી. તો આપણે ખાંડ ભેળવી લીધી છે. હવે આપણે તેને અડધી કલાક પડ્યું રહેવા દઈશું. પછી આપણે તેની લાડુળી બનાવશું. તો અડધી કલાક થઈ ગઈ છે.
તો હવે આપણે તેની નાની નાની લાડુળી બનાવી લઈશું. તો મિત્રો તૈયાર છે આપણી મગસની લાડુળી.